ગુડ મોર્નિંગ ફ્રેન્ડ. આપણે ધોરણ 12 માં રસાયણ વિજ્ઞાનની શરૂઆત કરીએ તો ચેપ્ટર નંબર 1 ઘન પદાર્થ સોલિડ સ્ટેટ જેને કહીએ છીએ આપણે. હવે ઘન પદાર્થો વિશેનો અભ્યાસ આપણે ધોરણ 11 ની અંદર દ્રવ્યની અવસ્થાઓમાં કરેલો કે દ્રવ્યની કુલ અવસ્થાઓ કેટલી હતી? તો કે દ્રવ્યની કુલ અવસ્થાઓ 5 હતી: ઘન, પ્રવાહી, વાયુ, પ્લાઝ્મા અને બીઈસી એટલે કે બોઝ આઇન્સ્ટાઇન કન્ડેન્સેશન. તો ધોરણ 11 ની અંદર એ અવસ્થાઓનો અભ્યાસમાં આપણે પ્રવાહી અને વાયુ અવસ્થાઓ વિશે અભ્યાસ કર્યો કે વાયુ અવસ્થા કોને કહેવાય, પ્રવાહી અવસ્થા કોને કહેવાય, અવસ્થાઓ જે છે એ અવસ્થાઓ એકબીજાની કઈ રીતના જુદી જુદી છે, કઈ રીતના વિભિન્ન છે અને દ્રવ્યના આધારે આપણે તેમનું અલગ અલગ રીતે વર્ગીકરણ કર્યું. હવે એના પહેલા થોડું રિવિઝન માંગીએ તો શું છે દ્રવ્ય કોને કહીએ? દ્રવ્ય જે છે એ દ્રવ્ય કોને કહીએ? તો કે કોઈ પણ પદાર્થ જે છે એ કોઈ પણ પદાર્થ વજન ધરાવતો હોય અને જગ્યા રોકતો હોય. ફોર એક્ઝામ્પલ આ માર્કરની વાત કરીએ આપણે તો એને શું અહીંયા મૂકું છું તો કે વજન પણ ધરાવે છે અને જગ્યા પણ રોકે છે. તો એવા પદાર્થને આપણે દ્રવ્ય તરીકે ઓળખીશું અને એ દ્રવ્ય જે છે એ દ્રવ્યની અલગ અલગ પછી અવસ્થાઓ છે કે જે દ્રવ્યથી પદાર્થ છે એ કયા પ્રકારનો છે અને એવી અવસ્થાઓ આપણે જોઈ છે: ઘન, પ્રવાહી, વાયુ, પ્લાઝ્મા અને બોઝ આઇન્સ્ટાઇન કન્ડેન્સેશન. અને એમાં ધોરણ 11 ની અંદર આપણે મુખ્યત્વે અભ્યાસ કર્યો હતો પ્રવાહી અવસ્થા અને વાયુ અવસ્થાઓ વિશે. અને એમાં આપણે અલગ અલગ નિયમો જોયા હતા, જેમ કે ચાર્લ્સનો નિયમ હતો, બોલ્ટ્ઝનો નિયમ હતો, પછી ગેલિલિયસનો નિયમ હતો. અને એના ઉપરથી આપણે અલગ અલગ બળોની સમજૂતી મેળવી હતી કે જે દરેક દ્રવ્ય છે એ દ્રવ્યની અલગ અલગ અવસ્થાઓ પ્રવાહી હતી, વાયુ હતી. તો કે એ અવસ્થાઓ કયા પ્રકારના ગુણધર્મો અને કયા પ્રકારની અવસ્થાઓ છે એ મુજબ એ જુદી જુદી અલગ અલગ રીતે વર્ગીકૃત કરવામાં આવી હતી. હવે આગળ જઈએ તો કે ધોરણ 12 ની અંદર આપણે મુખ્યત્વે ઘન અવસ્થા વિશે અભ્યાસ કરવાનો છે કે ઘન અવસ્થા અને ઘન પદાર્થો કોને કહીએ? તો કે ઘન અવસ્થા એટલે શું? તો ઘન, પ્રવાહી, વાયુ જે છે આ ત્રણેય અવસ્થા એકબીજાની અલગ પડે છે. એને અલગ કરવા માટેની એક મુખ્ય જે બાબત છે એ છે ઘટક કણોની ગોઠવણી. કે ત્રણ અવસ્થા જે છે એ ત્રણ અવસ્થાઓને આપણે અલગ અલગ રીતે કઈ રીતના વર્ગીકૃત કરી શકીએ? તો કે ઘટક કણોની ગોઠવણી જે છે એ અવસ્થાઓની અંદર કઈ રીતના જોવા મળે છે? ધારો કે ઘન, પ્રવાહી, વાયુની વાત કરીએ તો ઘન પદાર્થ આપણે કોને કહીશું કે જેમાં ઘટક કણો જે છે એ એકદમ કેવા છે? ક્રમશઃ લાંબા અંતર સુધી સુવ્યવસ્થિત ગોઠવણી જોવા મળે છે. જો અહીંયા ઘટક કણો આપણે લઈએ તો એ તમામ કેવા છે? સુવ્યવસ્થિત ગોઠવણી ધરાવે છે. અને બંને ઘટક કણો વચ્ચે ક્યાંય જગ્યા કે છિદ્ર જેવું, પોલાણ જેવું રહેતું નથી. એકદમ એકબીજાથી સુવ્યવસ્થિત નજીક ગોઠવાયેલા જોવા મળે છે. હવે એ પ્રમાણે પ્રવાહી અવસ્થાની વાત કરીએ તો કે પ્રવાહી અવસ્થા પદાર્થ કોને કહીશું? તો કે ઘટક કણો તો ગોઠવાયેલા છે પણ એ ઘન પદાર્થ કરતા કેવા છે? દૂર. એટલે કે એમના વચ્ચે જગ્યા કે છિદ્ર જોવા મળે છે અને ઘટક કણોની ગોઠવણી જે છે એ દૂર દૂર જોવા મળે છે. જેના કારણે એ જે છે એ ઘન પદાર્થ કરતા પ્રવાહી અવસ્થા અથવા પદાર્થ કેવો છે? તો નિર્બળ જોવા મળે છે. અને એક પ્રમાણે ત્રીજી અવસ્થા વાયુની વાત કરીએ તો વાયુમાં ઘટક કણો જે છે એ એકદમ દૂર દૂર જોવા મળે છે. એટલા માટે આપણે વાયુ અલગ અલગ રીતે ઓક્સિજન છે, હાઇડ્રોજન છે, નાઇટ્રોજન છે, કેટલાક વાયુઓ વાતાવરણમાં છે પણ દરેક જોઈ શકતા નથી કેમ ઘટક કણો એકબીજાથી વિશાળ અંતરે દૂર છે. એ પ્રમાણે પ્રવાહીની વાત કરીએ તો કે પાણી એક્ઝામ્પલ લઈએ આપણે ઉદાહરણ તરીકે પ્રવાહી તરીકે પાણી. એટલે પાણીના અંદર એચમાં હાઇડ્રોજન, ઓક્સિજન બંને ઘટક કણો છે પણ એમના વચ્ચે જોડાયેલું જે બળ જે છે એ બળ કેવો હશે? બળ અથવા બળ નિર્બળ હશે. અને જેના કારણે પ્રવાહીને એક અવસ્થામાંથી બીજી અવસ્થા કોઈ પણ પાત્રમાં તમે પ્રવાહી નાખો તો એ કેવો આકાર ધરાવે? એવો જ આકાર ધરાવે. અને ઘનની વાત કરીએ તો ઘન પદાર્થોની અંદર ઘટક કણોની ગોઠવણી એટલી સુવ્યવસ્થિત ગોઠવાયેલી જોવા મળે છે કે ઘટક કણો સરળતાથી છૂટા પડતા નથી. ફોર એક્ઝામ્પલ માર્કરની વાત કરીએ તો આ એક ઘન પદાર્થ કહેવાય. આ પદાર્થને હું ગમે ત્યાં તો મૂકું છું તો એ પોતાનો આકાર એવો જ રાખશે, ચોક્કસ આકાર ધરાવશે. શા માટે? કેમ કે જેટલા પણ પાર્ટિકલ્સ હશે નાના નાના એ બધા જ પાર્ટિકલ્સ એકબીજાથી કેવા છે? સુવ્યવસ્થિત રીતે ગોઠવાયેલા જોવા મળે છે. અને આ ઘટક કણો જે છે આ ઘટક કણોની ગોઠવણી જેટલી સુવ્યવસ્થિત છે એ શાના આધારે કરવામાં આવે? શાના આધારે થાય છે? તો એ ગોઠવણી જે છે એ અલગ અલગ બળોના આધારે થાય છે અને અલગ અલગ બળોના આધારે થતી હોવાના કારણે એ અલગ અલગ અવસ્થામાં શું થાય છે? ફેરવાય છે. અને આવા બળોની વાત પણ આપણે દ્રવ્યની અવસ્થામાં કરી ચૂક્યા છીએ. કયા કયા? તો સૌથી પહેલા આપણે જે ઘટક કણો એકબીજાથી જોડાય છે એ કયા પ્રકારથી જોડાય છે આપણે
એની વાત કરીએ તો કોઈ પણ ઘટક કણ છે એ આપણે જાણીએ છીએ કે કણ જે છે એ વીજભાર ધરાવતા હોય છે અને એ વીજભાર કયા પ્રકારના તો કે ધન વીજભાર અને ઋણ વીજભાર. હવે આ જે ધન વીજભાર અને ઋણ વીજભાર છે એ શા માટે સમજવા જરૂરી છે તો જુઓ કોઈ પણ ઘટક કણ જે છે એ એકબીજા સાથે સુવ્યવસ્થિત રીતે ગોઠવાઈ અને એક પદાર્થની રચના કરે છે ત્યારે ઘટક કણ ગોઠવવાની જે શરત છે એ કઈ છે તો હંમેશા એક વસ્તુ યાદ રાખજો કે એક જ પ્રકારના આયનો અથવા વીજભાર ધરાવતા ઘટક કણો એકબીજા સાથે ક્યારે પણ આકર્ષણ કરતા નથી. આકર્ષણ થતું નથી. કેમ કે સમાન વીજભાર કહીએ સમાન વીજભાર હોય તો સમાન વીજભાર ધરાવતા ઘટક કણ જે છે એ ક્યારે પણ એકબીજા સાથે જોડાઈ શકતા નથી. તે હંમેશા શું કરે એકબીજાનું અપાકર્ષણ એટલે રિપલ્શન થતું જોવા મળે છે. હંમેશા અપાકર્ષણ થાય. ફોર એક્ઝામ્પલ આ ધન આયન છે અને આ ધન આયન છે. આ ધન બંને આયનો એકબીજા સાથે અપાકર્ષણ કરશે ક્યારે આકર્ષણ કરશે નહીં એટલે એકબીજા ક્યારે જોડાઈ શકશે નહીં. એ બંને એકબીજાથી કેવા છે દૂર જ રહેશે એકબીજાથી વિરુદ્ધ છે ઓપોઝિટ છે. આ જ પ્રમાણે બીજા આયનની વાત કરીએ ઋણ આયનની તો ઋણ આયન જે છે માઈનસ ધરાવતા વીજભાર જે છે એ પણ હંમેશા એકબીજાથી ક્યારે આકર્ષણ પામશે નહીં. સમાન વીજભાર ધરાવતા હશે એક જ એવા વીજભાર ધરાવતા હશે એવા તમામ આયનો એકબીજાથી હંમેશા શું કરશે અપાકર્ષણ જ જોવા મળે છે અને આ પણ શું બને અપાકર્ષણ. એક જ પ્રકારના વીજભાર ધરાવતા આયનો હંમેશા અપાકર્ષણ જ અનુભવે છે. અને હવે વાત કરીએ આપણે વિરુદ્ધ વીજભાર ધરાવતા તો કે વિરુદ્ધ વીજભાર એટલે ધન આયન અને ઋણ આયન આમ અલગ અલગ વિરુદ્ધ વીજભાર ધરાવતા હશે તો કે વિરુદ્ધ વીજભાર ધરાવતા આયનો એકબીજાથી આકર્ષણ અનુભવશે અને આકર્ષણ અનુભવીને એકબીજાથી મજબૂત બનાવશે અને એક પદાર્થની શું કરે છે રચના કરતું જોવા મળે છે. અને આવા જે છે એ ધન આયન અને ઋણ આયનના અલગ અલગ ઘટકની અવસ્થાઓમાં આપણે બળો વિશે વાત કરી હતી. કયા તો ધારો કે આપણે એક સિમ્પલ વાત કરીએ તો કે સૌપ્રથમ હતા લંડન અને વિસર્જન બળો તો કે લંડન અને વિસર્જન બળો કોને કહેવાય આપણે તો કે એ કયા પ્રકારના હતા અધ્રુવીય પ્રકારના હતા. અને અધ્રુવીય પ્રકારના કોને કહીશું તો કે જે સામાન્ય રીતે એક જ પ્રકારના ધ્રુવીય ધરાવતા હોય એટલે કે ધ્રુવ જે છે ધ્રુવની હાજરી કેવી એટલે એક જ પ્રકારની. અને એની વાત કરીએ તો આપણે H2 કહી શકીએ I2 કહી શકીએ Cl4 એટલે કાર્બન ટેટ્રા ક્લોરાઇડ કહી શકીએ કે જે એકબીજાથી આકર્ષાઈને કેવા શૂન્ય વીજભાર ધરાવશે. હંમેશા કેન્દ્રનો પ્રભાવ કેવો બનવાનો છે શૂન્ય. અને સ્થાયી અવસ્થા હશે એ સ્થાયી અવસ્થા ધરાવતા પદાર્થો હંમેશા કેવા છે શૂન્ય પ્રકારના જ જોવા મળે છે એટલે કે એ અધ્રુવીય પ્રકારના જોવા મળે છે. એવા પ્રકારના બળોને આપણે વિસર્જન અને લંડન બળો તરીકે ઓળખ્યા હતા. એટલે લંડનના વૈજ્ઞાનિકે આપણને માહિતી આપી. એક પ્રકારે ધ્રુવીય બળોની વાત કરીએ તો ધ્રુવીય બળો કોને કહેવાય કે જે બંને પ્રકારના આયન ધરાવતા હોય અને આ પ્રકારના ધન આયન અને ઋણ આયન. એક્ઝામ્પલ લેવા હોય આપણે HCl લઈ શકીએ છીએ બરાબર SO2 લઈ શકીએ છીએ તો એ બંને પ્રકારના ધ્રુવો ધરાવતા હશે એવા પદાર્થ એકબીજાથી આકર્ષાય તો એ દ્વિધ્રુવ એટલે કે બંને પ્રકારના ધ્રુવ હાજર હોય એટલે આપણે એને દ્વિધ્રુવ તરીકે ઓળખીએ. અને દ્વિધ્રુવ પ્રકારના પદાર્થો જે છે એ બંને ધ્રુવ એકબીજાથી આકર્ષે અને એક પદાર્થની શું કરે છે રચના કરતા જોવા મળે છે. હવે મુખ્ય પોઈન્ટ આપણો કે જે બળો જે છે એ બળો એકબીજા સાથે પદાર્થ જે છે એ પદાર્થની રચના કરે છે તો કયા પ્રકારનું બળ જે છે એમના અંદર લાગુ પડતું જોવા મળે છે. તો ઘન પદાર્થની વાત કરીએ તો ઘન પદાર્થ હંમેશા ચોક્કસ પ્રકારની ગોઠવણી ચોક્કસ પ્રકારનો આકાર રચે છે. એનું મુખ્ય કારણ એક જ છે એના કણો વચ્ચેનું હાજર બળ. અને એ કયા પ્રકારના બળો છે તો એ હંમેશા એકબીજાથી આકર્ષિત એટલે કે આકર્ષણ ધરાવતા આંતર આકર્ષણ બળ ધરાવતા બળો જ લાગુ પડે છે જેના કારણે પદાર્થ હંમેશા કેવો બને છે મજબૂત બનતો જોવા મળે છે. એટલે કે એ બંને વચ્ચે હંમેશા કયા પ્રકારનું તો કે પ્રબળ એકદમ સ્ટ્રોંગ બળ જે છે એ સ્ટ્રોંગ આંતર આણ્વીય આકર્ષણ બળ ધરાવે છે. અને આવા આંતર આકર્ષણ બળ ધરાવતા પદાર્થો જે છે એ હંમેશા કયા પ્રકારના તો કે મજબૂત પ્રકારના બળ મળે છે. હવે આપણે વાત કરી થઈ પ્રબળ આકર્ષણ બળની. પ્રબળ આકર્ષણ બળની એટલે કે આંતર આકર્ષણ બળની અંદરો-અંદર તથા આકર્ષણ બળની કણો વચ્ચે લાગતા આકર્ષણ બળની. અને એ પણ કેવા પ્રકારના પ્રબળ પ્રકારના. હવે આપણે એનાથી વિરુદ્ધ વાત કરીએ તો કે આકર્ષણ બળ તો હશે
પરંતુ એવા પદાર્થો કે જે સ્ટ્રોંગ હશે નહીં એટલે કે મજબૂત હશે નહીં એ કયા પ્રકારના હશે નિર્બળ એટલે કે મૃદુ તો કે નિર્બળ પ્રકારનું જો બળ હોય નિર્બળ આકર્ષણ બળ એ પણ આકર્ષણ ધરાવશે પણ કેવું હશે નિર્બળ એટલે કે એટલું સ્ટ્રોંગ હશે નહીં સામાન્ય ઉષ્મા આપતા અથવા સામાન્ય બહારથી આપણે તાપમાન આપતા કે કોઈ બળ લગાડવામાં આવે તો એ બળ લગાડવાની સાથે જ એ પદાર્થ છે એ શું કરે છે બંને ધ્રુવો અલગ પાડે છે તૂટી જાય છે તો કે એવા પ્રકારના નોર્મલ ટેમ્પરેચર આપતા અથવા ઉષ્મા આપતા જો આકર્ષણ છોડી દેશે તો એ આકર્ષણ બળ છૂટી જાય તો એ પ્રકારનું નિર્બળ આકર્ષણ બળ છે એ આકર્ષણ બળને આપણે શું કહેતા હતા ખાલી જગ્યા તરીકે ઓળખતા હતા આપણ ગતિની અવસ્થાઓમાં ધોરણ 11 ચેપ્ટર નંબર 5 માં આવી ગયું છે અને એ પણ વૈજ્ઞાનિકના નામ પરથી જ હતું બળ કયું બળ તો કે વાન ડર વાલ્સ આકર્ષણ બળ લખું છું આમ જુઓ વાન ડર વાલ્સ આકર્ષણ બળ તો કે વાન ડર વાલ્સ આકર્ષણ બળ કોને કહીશું તો કે વાન ડર વાલ્સ નામના વૈજ્ઞાનિકે પદાર્થની સમજૂતી અને પદાર્થ ઉપર અભ્યાસ કરી અને આપણને માહિતી આપી હતી કે એવા પ્રકારના પદાર્થો કે જેના અંદર બંને ધ્રુવો આવેલ હશે એ ધ્રુવો એકબીજાથી આકર્ષણ પામશે આકર્ષણ પામ્યા પછી પદાર્થની રચના કરે છે પરંતુ એ આકર્ષણ પામતા પદાર્થ છે એ પદાર્થ હંમેશા કેવા હશે એના વચ્ચે લાગુ પડતું બળ જે છે એ નિર્બળ હશે નિર્બળ હોવાનું કારણ એ કે એના ઉપર જો ઉષ્મા કે તાપમાન અથવા બળ આપવામાં આવે તો એ બળ આપવાની સાથે જ એ પદાર્થ જે છે એ પદાર્થ સરળતાથી શું પામે છે છૂટો પડી જાય તૂટી જાય છે અથવા વિખંડન પામે છે અને એ વિખંડન પામતું હોવાના કારણે એમના વચ્ચે જે બળ લાગુ પડે છે એ બળ હંમેશા કેવું હશે નિર્બળ હશે અને આ નિર્બળ આકર્ષણ બળ વિશેની માહિતી આપણને વાન ડર વાલ્સ નામના વૈજ્ઞાનિકે આપી હતી જેથી એ બળને આપણે શું કહીએ છીએ વાન ડર વાલ્સ આકર્ષણ બળ તરીકે આપણે ઓળખતા હતા હવે એક જ પ્રકારના વાત કરીએ એક જ પ્રકારનો જો હશે તે બંને એકબીજાની અપાકર્ષણ અનુભવશે અને અપાકર્ષણ પ્રકારના બળ ધરાવતા હશે વિરુદ્ધ હશે તો વિરુદ્ધ પ્રકારના હશે એકબીજા શું કરશે આકર્ષણ કરશે અને આકર્ષણ કર્યા પછી એ સારા એવા મજબૂત પદાર્થ શું કરે છે રચના કરે છે તો આ થઈ બળોની વાત કે જે બળો આપણે ધોરણ 11 માં પણ ભણી ગયા હતા અને એની બેઝિક માહિતી છે કે આપણે 12મા ધોરણની અંદર આપણે ખાસ જ જરૂર છે એટલા માટે આ વાંધો બળની અને અલગ અલગ બળની આપણે વાત કરી હતી કોઈ પણ ઘન પદાર્થ છે એ કોઈ પણ ઘન પદાર્થને સમજવા માટે આપણે એ ઘન પદાર્થની સમજૂતી અને ઘન પદાર્થ કઈ રીતના બને છે એ સમજવો ખૂબ જ જરૂરી છે હવે ઘન અવસ્થાની વાત કરીએ આપણે શરૂઆતમાં કે ઘન અવસ્થા જે છે એ ઘન અવસ્થા કોને કહીશું તો કે કણોની ગોઠવણી જે હંમેશા કહીએ છીએ સુવ્યવસ્થિત હશે એ કણો વચ્ચે ઘટક કણો ક્યાંય પણ જગ્યા હશે નહીં એકદમ સુવ્યવસ્થિત ગોઠવાયેલા હશે અને મજબૂત બળ જે છે કયા પ્રકારના તો કે આકર્ષણ આંતર આકર્ષણ બળ ધરાવે છે અને જેના કારણે એક ઘન પદાર્થ શું કરે છે રચના કરે છે અને મજબૂત એવા ઘન પદાર્થની રચના કરે છે હવે આ વાત થઈ ઘન અવસ્થાની કે ઘટક કણોના આધારે એ ઘન પદાર્થ મજબૂત રચના કરે છે હવે ઘન પદાર્થ જે છે એ ઘન પદાર્થ પણ કયા કયા પ્રકારના હશે એટલે કે ઘન પદાર્થની જે આપણે વર્ગીકરણ કરશું એ ઘન પદાર્થ તાના આધારે એનું વર્ગીકરણ કરવામાં આવે છે તો જુઓ ઘન પદાર્થ જે છે એ પણ એની ઘટક કણોના ગોઠવણીના આધારે એનું વર્ગીકરણ કરવામાં આવે છે ચાલો કે ઘન પદાર્થની વાત કરીએ કોઈ તો કે ઘન પદાર્થો જે છે એ ઘન પદાર્થો મુખ્યત્વે બે વિભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે કયા કયા તો કે એક છે સ્ફટિકમય ઘન પદાર્થ અને બીજો છે અસ્ફટિકમય ઘન પદાર્થ અસ્ફટિકમય ઘન પદાર્થો સ્ફટિકમય એટલે આપણે ક્રિસ્ટલ કહીએ છીએ ક્રિસ્ટલાઇન સબસ્ટન્સ અને અસ્ફટિકમય પદાર્થ અસ્ફટિકમય પદાર્થ કોને કહીશું અસ્ફટિકમય પદાર્થ એટલે કે એમર હવે પ્રશ્ન કે ઘન પદાર્થ જે છે સ્ફટિકમય અસ્ફટિકમય એને આપણે કઈ રીતે સમજીશું ઘન પદાર્થના અંદર સ્ફટિકમય અસ્ફટિકમય બે પ્રકારના ઘન પદાર્થ આપણે જોઈશું કે બંને પ્રકારની એકબીજાની કઈ રીતે અલગ પડે છે બંને ઘન જ બંને વ્યવસ્થા કઈ રીતે ઘન જ વ્યવસ્થા આવે પણ બંને એકબીજાથી અલગ કઈ રીતે પડે છે તો કે સ્ફટિક તો નામ સ્ફટિક કોને કહેવાય તો સ્ફટિક એટલે ક્રિસ્ટલ ફોર્મમાં હોય એટલે કે કણ તો કે કણ સ્વરૂપે જોવા મળતા હોય કણ સ્વરૂપે જોવા મળતા હોય તો તેવા પદાર્થ છે એ પદાર્થ શું કહેવાય સ્ફટિકમય તો ઉદાહરણ કણ કોને કહીશું આપણે તો કણ એટલે કે ક્રિસ્ટલ ફોર્મમાં હોય દાખલો ક્રિસ્ટલ ફોર્મ એટલે કે માટી રેતીના દાણા જે છે માટીના કણ બરાબર પછી મીઠું પછી ખાંડ તો આ જે છે
એ તમે જોજો કે ખાંડનો દાણો છે એ ખાંડના દાણાને આપણે એક એક અલગ કરી શકીએ છીએ. કેમ? કેમ કે પરફેક્ટ એક સુવ્યવસ્થિત ગોઠવણી છે ક્રિસ્ટલ ફોર્મમાં 3 ડાયમેન્શનની અંદર, બરાબર? એ તમારે રેતીના કણ જોજો તો રેતીના કણ પણ કેવા છે, એક એક કણ તમે અલગ પાડી શકો છો. તો આ જે ક્રિસ્ટલ ફોર્મ બનાવે છે અને તમે હાથમાં લેતા આપણે બંને હાથ જો મસળીએ તો એ આપણને કયા પ્રકારનું, તો કે ક્રિસ્ટલ ફોર્મ પ્રકારનું જોવા મળે છે, સ્ફટિક ફોર્મ જોવા મળે છે. અને એવા જે પદાર્થો ઘન પદાર્થો જેને આપણે સ્ફટિકમય ઘન પદાર્થ તરીકે ઓળખવામાં આવે છે કે જેમની રચના એકદમ સુવ્યવસ્થિત છે, ચોક્કસ આકાર છે, એ આકાર જે છે એ પોતાનો આકાર સરળતાથી બદલતા નથી, એક જ આકારમાં જોવા મળે છે. અને એવા જે છે એ પદાર્થને આપણે શું કહીશું, સ્ફટિકમય પદાર્થો ઘન પદાર્થો તરીકે કહીશું. તો એક પ્રમાણે અસ્ફટિકમય પદાર્થ કોને કહીશું, તો અસ્ફટિકમય પદાર્થ એટલે કે સ્ફટિક ફોર્મમાં હશે નહીં, એટલે કે પાવડર સ્વરૂપે, પાવડર સ્વરૂપે. એમ અર્થ ધારો કે ખાંડ છે તો મૂળ ખાંડ હોય આપણે, બરાબર? તો શું ઘઉંનો લોટ છે, આ બધા શું કહેવાય, તો અસ્ફટિકમય કહેવાય. કેમ? કેમ કે પાવડર સ્વરૂપમાં છે. હવે એ પાવડર સ્વરૂપને આપણે એમ કહીએ કે પાવડર સ્વરૂપમાં તમે 10 કણ અલગ પાડજો તો શક્ય છે? નો, ઇટ્સ ઇમ્પોસિબલ. કેમ? પાવડર સ્વરૂપને આપણે ચોક્કસ ગણતરીમાં લઈ શકતા નથી, એને ચોક્કસ રીતે અલગ પાડી શકતા નથી. જ્યારે સ્ફટિકમય પદાર્થ છે તો સ્ફટિકમય પદાર્થની ચોક્કસ આકાર, રચના અને ભૌતિક જે છે ભૌમિતિક આકાર એ ધરાવે છે અને એને આપણે સમજી શકીએ છીએ સરળતાથી. ત્યારે અસ્ફટિકમય પદાર્થને કોઈ ચોક્કસ માહિતી હોતી નથી, ચોક્કસ મૂલ્યો હોતા નથી. કેમ કે એનો એક રચના જે છે એ રચના ચોક્કસ પ્રકારની નથી. લોટ છે અને હાથમાં લઈશું તો એ પ્રકારનો આકાર ધરાવશે, એને ક્યાંક મૂકશું એ પ્રકારનો આકાર ધરાવશે, એને ફેલાઈ જશે ફેલાઈ જશે. પરંતુ સ્ફટિકમય છે તો સ્ફટિકમય તમે જે આકાર હશે એ આકાર જ ધરાવશે, એ આકારમાં કોઈ પણ પરિવર્તન કરશે નહીં, એ પોતાનો આકાર બદલશે નહીં. અને જે આકાર બદલતા નથી એ કેમ આકાર બદલતા નથી? કેમ કે શરૂઆતથી તે કયા પ્રકારમાં છે, ક્રિસ્ટલ પ્રકારના છે. એ પોતે ક્રિસ્ટલ એક સ્ફટિક રચના ધરાવે છે અને જેના કારણે આપણે એવા પદાર્થને કીધું છે સ્ફટિકમય પ્રકારના ઘન પદાર્થ કીધું છે. હવે જુઓ આ બંનેમાં એક કોમન એક્ઝામ્પલ લઈએ તો કે સ્ફટિકમય હું ક્વાર્ટઝ કહું છું. ક્વાર્ટઝની આપણે જાણીએ છીએ ક્વાર્ટઝ કરવા માટે આપણે ઘણી વાર નથી રહે. ક્વાર્ટઝ કોને કહીએ તો 3 ડાયમેન્શનની ગોઠવણી હોય છે, ત્રિપરિમાણીય રચના, ધારો કે કાચ, બરાબર? તો આ પ્રકાર જે છે આ એક સ્ફટિક રચના કહેવાય. આ એક સ્ફટિક ફોર્મ છે, સ્ફટિક સ્વરૂપ. પણ આ ક્વાર્ટઝ છે આ જ કાચને હું ઉદાહરણ તરીકે અસ્ફટિક રચના લઉં છું તો કે અસ્ફટિકમય જે છે કાચ, ઉદાહરણ તરીકે કાચ, ગ્લાસ, તો એ અસ્ફટિક રચના બંધારણ છે. શા માટે? કેમ કે એમાં જે ઘટક કણ જે છે એ ઘટક કણોની ગોઠવણી આ પ્રમાણે કણ ગોઠવાયેલા છે તો એ ચોક્કસ કોઈ પ્રકારનો આકાર ધરાવતા હશે નહીં, કોઈ ચોક્કસ આકાર ધરાવતા નથી, ચોક્કસ આકાર નથી. અને ચોક્કસ આકાર હોતો નથી, સ્ફટિક પ્રમાણ હોતા નથી. જે કાચ જે છે આપણે કાચની રચના જે છે કાચ એક્ચ્યુઅલમાં કેવો છે તો એ કાચ જે છે એ અસ્ફટિકમય સ્વરૂપ છે. યાદ રાખજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે કાચ જે છે એ કાચનું બંધારણ કેવું છે તો કાચના બંધારણમાં જે ઘટકોની ગોઠવણી છે એ ઘટકોની ગોઠવણી કેવી છે, એકદમ સુવ્યવસ્થિત ગોઠવણી છે નહીં, એકબીજાથી દૂર અંતરે એકદમ દૂર દૂર અને ચોક્કસ લાંબા અંતર સુધી કોઈ ક્રમશઃ જવાનું છે નહીં. ત્યારે સ્ફટિકમય ઘન પદાર્થો છે એ સ્ફટિકમય ઘન પદાર્થોમાં ગોઠવણી જે છે એ લાંબા અંતર સુધી કેવી રીતે ક્રમશઃ જોવા મળે છે. આ એક સિમ્પલ બીજી વાત છે સ્ફટિકમય સ્ફટિકમય. આપણે વિગતવાર માહિતી લઈએ કે બંને ગુણધર્મોના આધારે કઈ રીતના અલગ પડે છે. કે ધારો કે સ્ફટિકમય પદાર્થ અને અસ્ફટિકમય પદાર્થ, તો આ બંને વચ્ચે એક ચોક્કસ આપણે તફાવત આપવો હોય તો કે ચોક્કસ તફાવત કઈ રીતના આપી શકીએ તો પહેલો જ મુદ્દો આપણે મળ્યો છું સ્ફટિકમય પદાર્થોની અંદર કે સ્ફટિકમય પદાર્થો જે છે ઘન પદાર્થો જે છે એ ઘન પદાર્થ અસ્ફટિકમય કરતા કઈ રીતના અલગ જોવા મળે છે. તો ધારો કે એક નંબર તરીકે આપણે આકાર લઈએ. આકાર તો હમણાં વાત કરી તમારે કે સ્ફટિકમય પદાર્થ જે છે તો સ્ફટિકમય પદાર્થનો આકાર કેવો હશે તો એક ચોક્કસ આકાર ધરાવે છે. કયા પ્રકારનો? સ્ફટિક પ્રકારનો ચોક્કસ ભૌમિતિક આકાર જોવા મળે છે. જ્યારે અસ્ફટિકમય પદાર્થ છે એ અસ્ફટિકમય પદાર્થ ચોક્કસ પ્રકારનો આકાર જોવા મળતો નથી, એનું કોઈ ચોક્કસ બંધારણ હોતું નથી. સેકન્ડ નંબરની વાત કરીએ આપણે તો કે કણોની ગોઠવણી. કણોની ગોઠવણી, ચલો તો જે પદાર્થ જે છે એ ચોક્કસ આકાર ધરાવતા હોય તો ચોક્કસ આકાર ધરાવવાનું મુખ્ય કારણ શું છે તો કે જે પણ પદાર્થ બનશે એ પદાર્થની અંદર ઘટક કણોની ગોઠવણી છે એ ઘટક કણોની ગોઠવણી એકબીજાની કેવી રીતે સુવ્યવસ્થિત. એટલે કે કોઈ પણ જો સ્ફટિકમય પદાર્થ છે તો એ સ્ફટિકમય પદાર્થ હંમેશા લાંબા અંતર સુધી હંમેશા એ કણો કેવા હશે? સુવ્યવસ્થિત
ક્રમશઃ ગોઠવાયેલા જોવા મળશે। જ્યારે અસ્ફટિકમય પદાર્થ છે તો અસ્ફટિકમય પદાર્થોમાં કોઈ પણ ચોક્કસ પ્રકારની લાંબા અંતર સુધી કણોની ગોઠવણી જોવા મળતી નથી। એટલે કે એ જે છે એમાં ઘટક કણોની ગોઠવણી કેવી હશે તો ઘટક કણોની ગોઠવણી સુવ્યવસ્થિત જોવા મળતી નથી। એમની ગોઠવણી કેવી હશે તો એક ચોક્કસ સ્વરૂપ હશે ને શરૂઆતમાં ધારો કે ક્રમશઃ છે તો પાછું એક ત્યાં પોતાની શું સર્જાશે તો અવ્યવસ્થા ઉદ્ભવ કરશે, પાછી વ્યવસ્થિત છે, પાછી અવ્યવસ્થિત છે, તો વ્યવસ્થિત અવ્યવસ્થિત એમ બંને પ્રમાણે સંતુલન જોવા મળે નહીં અને જેના કારણે એ અસ્ફટિકમય પદાર્થ કેવા બનશે ચોક્કસ પ્રકારના ઘટકોની ગોઠવણી ધરાવતા હોતા નથી। હવે ત્રીજા નંબરની વાત આપણે મુખ્ય વાત કરીએ તો કે ગલન બિંદુ। હવે જો પ્રશ્ન મોસ્ટ આઈડિયા સમજવા માટે ગલન બિંદુ છે તો ગલન બિંદુ સ્ફટિકમય અને અસ્ફટિકમય પદાર્થોમાં કઈ રીતના આપણે અલગ પાડી શકીએ તો ગલન બિંદુ છે એક સ્ફટિકમય પદાર્થનું કેવું હશે ચોક્કસ હશે, જ્યારે અસ્ફટિકમય પદાર્થનું ગલન બિંદુ ચોક્કસ હશે નહીં। હવે કેમ તો આનું જો વિગતવાર આપણે સમજીએ તો જો અહીંયા કે સ્ફટિકમય પદાર્થ છે એ સ્ફટિકમય પદાર્થ ધારો કે કણ સ્વરૂપે હોય, આપણે જાણીએ છીએ કે ચોક્કસ આકાર ધરાવે કણ સ્વરૂપે। હવે ગલન બિંદુ જે છે એ આપણે જાણીએ છીએ કે ગલન બિંદુ જે છે એ કઈ રીતના ગલન બિંદુ છે એ કઈ રીતના સ્ફટિકમય અસ્ફટિકમય આપણે અલગ પાડી શકીએ તો ગલન થવાની પ્રક્રિયા જે છે એ શરૂઆતમાં થાય એટલે કે આ પ્રકારનો ચોક્કસ આકાર ધરાવે છે સ્ફટિકમય પદાર્થ એને આપણે ઉષ્મા આપીશું, ઉષ્મા કે તાપમાન આપીશું તો એ ઉષ્મા કે તાપમાન આપવાની સાથે એક ચોક્કસ રીતે આ એક સ્ફટિક હશે, એ સ્ફટિકમાંથી કેવો બનશે એ પીગળશે, પીગળવાની શરૂઆત કરશે અને એ પીગળવાની શરૂઆત કરશે એટલે સ્ફટિક એટલે ક્રિસ્ટલ એ સ્ફટિકમાંથી કેવા બનશે અસ્ફટિકમયમાં પરિવર્તન પામશે એટલે કે પીગળવાની શરૂઆત કરશે અને એ જે સમય છે એ ચોક્કસ સમયના કારણે આપણે એના ગલન બિંદુ જે છે એ સ્ફટિકમય પદાર્થના કેવા કરી શકીએ ચોક્કસ એટલે પરફેક્ટ મૂલ્ય મળશે। એ મૂલ્યને આપણે અલગ અલગ પ્રાયોગિક રીતે ઉપયોગ કરી શકીએ છીએ કે સ્ફટિક રીતે ઉષ્મા તાપમાન આપવાની સાથે પીગળવાની શરૂઆત કરશે અને એ સમય જે છે એ સમય આપણો કેવો તો ગલન બિંદુ અથવા ઉત્કલન બિંદુનો સમય આપણે નોંધીએ છીએ। જ્યારે અસ્ફટિકમય પદાર્થની વાત કરીએ તો એના ગલન બિંદુ જે છે ઉત્કલન બિંદુ એ આપણે ચોક્કસ મળતા નથી। શા માટે નહીં મળતા કેમ કે એ ઓલરેડી કયા સ્વરૂપમાં છે અસ્ફટિકમય સ્વરૂપમાં છે અને અસ્ફટિકમય સ્વરૂપમાં હોવાના કારણે ફોર એક્ઝામ્પલ આપણે એક પાત્રની અંદર જો અહીંયા તમે પાવડર લઈએ, આ પાવડર છે બરાબર, તો આ પાવડર જે છે એને આપણે અસ્ફટિકમય પદાર્થ તરીકે ઓળખીએ અને આને હું ઉષ્મા કે તાપમાન આપું તો ઉષ્મા કે તાપમાન આપવાની સાથે એક સૌપ્રથમ ઉષ્મા કોને મળશે તો કે આ નીચે પાવડર ક્યારે મળશે એ ધીમે ધીમે પીગળશે પછી આ જો પાવડર છે એ ધીમે ધીમે નીચે આવશે અને નીચે આવતું જશે એટલે એ ક્યારે પોતાનું અવસ્થા બદલશે એનું ચોક્કસ મૂલ્ય આપણને મળશે નહીં। અસ્ફટિકમય પદાર્થના ગલન બિંદુ જે છે એ ચોક્કસ અને લાક્ષણિક આપણને મળતા નથી કેમ કે એ ઓલરેડી જે છે એમના ઘટક કણો કેવા છે અવ્યવસ્થિત સ્વરૂપમાં જ છે અને અવ્યવસ્થિત સ્વરૂપમાં હોવાના કારણે આપણે એના ગલન બિંદુ ચોક્કસ મેળવી શકતા નથી। હવે આગળ વાત કરીએ તો આપણે ગલન ઉષ્મા તો જુઓ કે તાપમાન જે છે ઉષ્મા જે છે આપણે બાહ્ય બળ જે આપીએ છીએ કોને તો કે સ્ફટિકમય અને અસ્ફટિકમય પદાર્થને તો કે સ્ફટિકમય અને અસ્ફટિકમય પદાર્થોને જે બાહ્ય બળ આપવામાં આવે તો કે ગલન ઉષ્મા જે છે એ આપણે જાણીએ કે સ્ફટિકમય ચોક્કસ અને અસ્ફટિકમય ચોક્કસ હશે એ વાત લખી શકીએ, પરંતુ હવે આપણે એ જાણવું હોય કે કોની વધારે હશે અને કોની ઓછી હશે એ મૂલ્ય આપણે નક્કી કરવું હોય તો જુઓ કે જે ક્રિસ્ટલ જે છે પદાર્થ સ્ફટિકમય પદાર્થ એ પહેલા સ્ફટિક સ્વરૂપમાં હશે એટલે કે સ્ફટિક સ્વરૂપમાં હશે એને આપણે તાપમાન આપીશું તો એ તાપમાન આપવાની સાથે સ્ફટિક સ્વરૂપ છે એ સ્ફટિક સ્વરૂપ પહેલા કયા ફોર્મમાં આવશે તો કે પાવડર ફોર્મમાં આવશે અને પાવડર ફોર્મમાં આવશે એના પછી એ અવસ્થા બદલી અને પછી એ પ્રવાહી સ્વરૂપમાં આવશે એટલે ગલન સ્વરૂપમાં આવશે। જ્યારે અસ્ફટિકમય પદાર્થ છે એ ઓલરેડી કયા ફોર્મમાં છે તો પાવડર ફોર્મમાં જ છે કેમ કે એની કોઈ ચોક્કસ ઘટકોની ગોઠવણી નથી જેના કારણે ચોક્કસ આકાર ધરાવતો નથી। હવે એ પાવડર સ્વરૂપમાં છે એટલે એને ઓછા ઉષ્મા અથવા તાપમાનની જરૂર પડે, નોર્મલ ટેમ્પરેચર આવતા એ ઓટોમેટિકલી કઈ પ્રવાહી અવસ્થામાં ફેરવાઈ જશે। એટલે આ સમજવા માટે મોસ્ટ જરૂરી છે કે જે ગલન ઉષ્મા છે ઉષ્માની જરૂર કોને કેટલી પડે તો કે સ્ફટિકમય પદાર્થ ક્રિસ્ટલ હશે એ પાવડર થશે એના પછી ગલન થશે
એટલે એને ઉષ્માની જરૂર કેવી પડે વધારે પડે છે જ્યારે અસ્ફટિકમય પદાર્થ છે એ ઓલરેડી પાવડર સ્વરૂપમાં જ હશે અને પાવડર સ્વરૂપમાં હોવાના કારણે એને તાપમાનની જરૂર કેવી પડે ઓછી પડે કેમ કે એને એક જ અવસ્થા બદલવાની છે માત્ર પ્રવાહીમાં પરિવર્તન પામશે બરાબર છે હવે ચલો આગળ જઈએ એના એક બીજા ગુણધર્મ તરફ તો કે આકાર સુવ્યવસ્થિત દ્રવ્યોની ગોઠવણી છે ગલન બિંદુ ગરમ ઉષ્મા હવે દિશા કે કઈ દિશા ડાયરેક્શન હશે તો ધારો કે સ્ફટિકમય પદાર્થ છે એ સ્ફટિકમય પદાર્થનું કયા પ્રકારના તો કે વિષમદૈશિક જોવા મળશે વિષમદૈશિક એટલે કે જેના અલગ અલગ આપણે ગુણધર્મો દઈએ તો ગલન ઉષ્મા છે એન્થાલ્પી છે એન્ટ્રોપી છે બરાબર પછી ઊર્જા છે મુક્ત ઊર્જા છે ગિબ્સ ઊર્જા છે તો આવા તમામ ઘન પદાર્થો જે છે એના ગુણધર્મ છે એ તમામ ગુણધર્મોના મૂલ્ય આપણને વિષમદૈશિક મળશે અલગ અલગ પદાર્થના અલગ અલગ ગુણધર્મો જેમ કે ક્રિસ્ટલ ફોર્મમાં હોય સ્ફટિક ફોર્મમાં તો સ્ફટિક ફોર્મમાં હોવાના કારણે દરેક ચીજ કે દરેક ગુણધર્મ પોતાના અલગ અલગ મૂલ્ય ધરાવતા હશે દરેક ગુણધર્મ પોતાનો એક ચોક્કસ અલગ લાક્ષણિક ગુણધર્મ ધરાવે છે બરાબર તો આપણે એન્ટ્રોપીની વાત કરીએ તો એન્ટ્રોપી જે છે એ અવ્યવસ્થાનો માપદંડ છે અવ્યવસ્થા જેટલી સર્જાય એટલું એન્ટ્રોપીનું મૂલ્ય મળશે આપણે એન્થાલ્પીની વાત કરીએ તો એન્થાલ્પી પણ એક પ્રકારની શું હોય ગરમ વસ્તુ અથવા ઉષ્માજનક પ્રતીક છે એનું મૂલ્ય પણ આપણને અલગ મળશે એટલે સ્ફટિકમય પદાર્થ એટલે એ સ્ફટિકમય પદાર્થને આપણે સમજી શકીએ છીએ એના અવલોકન કરી શકીએ છીએ એના મૂલ્ય મેળવી શકીએ છીએ અને આવા પ્રકારના જે પદાર્થો છે સ્ફટિકમય પદાર્થો જે છે એ સ્ફટિકમય પદાર્થો જે છે એની દિશા ડાયરેક્શન ગુણધર્મોના આધારે કેવી રીતે તો કે વિષમદૈશિક જોવા મળે છે અહીંયા લખું છું હું વિષમદૈશિક એટલે કે અલગ અલગ ડાયરેક્શનમાં આપણે અલગ અલગ મૂલ્ય મેળવી શકીએ જ્યારે અહીંયા કહ્યું છે સ્ફટિકમય છે એ સ્ફટિકમયને સમજવો કેવો છે થોડો મુશ્કેલ છે એના ચોક્કસ ગુણધર્મો ચોક્કસ મૂલ્યો ચોક્કસ પ્રકારના જે વેલ્યુ છે એ આપણે મેળવી શકતા નથી પ્રાયોગિક કાર્ય કરવા માટે એના કોઈ ચોક્કસ મૂલ્ય આપણે નક્કી ના કરી શકીએ કે આટલું જ મૂલ્ય એનું છે અને જેના કારણે એક બધે બધા સમાન દિશામાં છે એટલે કે સમાન દૈશિક જોવા મળે છે આ થઈ એમની ગુણધર્મની વાત આ જ પ્રમાણે સ્ફટિકમય પદાર્થ અને અસ્ફટિકમય પદાર્થ છે કે કેટલાક બીજા અલગ ગુણધર્મોના આધારે આપણે શું કરી શકીએ અલગ એના વિભાગોમાં આપણે શું કરી શકીએ વર્ગીકરણ કરી શકીએ છીએ એટલે કે નોર્મલ જે આપણે ઘન પદાર્થો જે છે એ ઘન પદાર્થોને આપણે જોતા જ આપણે એનો અંદાજ લગાવી શકીએ કે કયા પ્રકારના હશે અને કોને સ્ફટિકમય અને કોને અસ્ફટિકમય પદાર્થ કહેવાય એ આપણે જોતા જ આપણે વાત પ્રાયોગિક કાર્ય કરશું तो प्रायोगिक कार्य જે પ્રમાણે પ્રેક્ટિકલ આપણે ધોરણ જોવાના આવશે અલગ અલગ બરાબર ઇનઓર્ગેનિક કેમિસ્ટ્રી જ્યારે કહીએ છીએ આપણે તો એમાં જ્યારે તમને બધા આપવામાં આવશે ત્યારે હું પૂછીશ કે ચલો તમે જોતા જ અંદાજ લગાવો કે કયો સ્ફટિકમય છે અને કયો અસ્ફટિકમય છે તો આપણે સ્પષ્ટથી આપણે નક્કી કરી શકીએ કે સ્ફટિકમય એટલે સ્ફટિક પ્રમાણે હશે અને અસ્ફટિકમય છે કેવા હશે અસ્ફટિકમય એટલે પાવડર સ્વરૂપમાં જોવા મળે ચલો આ સિવાય બળની વાત કરીએ તો કે સ્ફટિકમય પદાર્થ હશે તો સ્ફટિકમય પદાર્થમાંથી લાગુ પડતું બળ જે છે એ કેવું હશે તો ઓકે જે પદાર્થ ઘન પદાર્થ સ્ફટિક રચના કરે છે સ્ફટિક રચના કરવાના કારણે કેવો બને છે સ્ટ્રોંગ બને છે અને સ્ટ્રોંગ કરવાના હોવાના કારણે પદાર્થ હંમેશા મજબૂત હોય તો એના અંદર લાગતા બળો પણ કેવા હશે મજબૂત એટલે કે આંતરઆણ્વીય આકર્ષણ બળ મજબૂત પ્રબળ રીતે જોડાયેલું જોવા મળશે અસ્ફટિકમય પદાર્થ જે છે પાવડર સ્વરૂપમાં એને નોર્મલ તાપમાન નોર્મલ ઉષ્મા આપવાના કારણે એ સરળતાથી શું કરે છે વિખંડન પામે છે અને સરળતાથી વિખંડન પામવાનું હોવાના કારણે એ એમાં લાગુ પડતા બળો જે છે એ કેવા હશે સ્ફટિકમય પદાર્થ કરતા કેવા હશે નિર્બળ જોવા મળે છે એટલે કે હાજર બળ જે છે એ પ્રબળ હશે જ્યારે અસ્ફટિકમય પદાર્થની વાત કરીએ તો અસ્ફટિકમય પદાર્થના અંદર લાગુ પડતું બળ જે છે એ કયા પ્રકારનું છે નિર્બળ પ્રકારનું બળ જોવા મળે છે અને હવે પદાર્થની વાત કરીએ તો પદાર્થમાં પણ સ્ફટિકમય પદાર્થ જે છે એ ચોક્કસ ભૌમિતિક લાક્ષણિક આકાર ધરાવતો છે અને એ મુજબ એ કેવો છે મજબૂત રચના કરે છે જ્યારે અસ્ફટિકમય પદાર્થ એનો કોઈ ચોક્કસ લાક્ષણિક આકાર હોતો નથી અને એ પોતે કેવો છે નિર્બળ પ્રકારનો જોવા મળે છે હવે આ સિવાય એક મુખ્ય ગુણધર્મ કે જે સ્ફટિકમય અને અસ્ફટિકમય પદાર્થને વિભિન્ન અલગ એકદમ અલગ પાડે છે તો એ ગુણધર્મ કયો તો જો અહીંયા છઠ્ઠાનો ગુણધર્મ લખું છું અહીંયા તો કે તિરાડ ગુણધર્મ ચલો તિરાડ ગુણધર્મ કોને કહેવાય તો કે સ્ફટિકમય અને અસ્ફટિકમય પદાર્થમાં તિરાડ ગુણધર્મ એટલે કે જે સ્ફટિકમય પદાર્થ છે આપણે વાત કરી કે સ્ફટિકમય પદાર્થ કેવો છે ક્રિસ્ટલ પ્રકારનો છે બરાબર ચોક્કસ રચના કરે છે એને આપણે વાત કરી ક્યુબની તો આને જો હું વચ્ચેથી કાપું છું વચ્ચેથી અંદર શું કરું છું તિરાડ એટલે બંને એક અણીદાર સાધન વડે હું એક સ્ફટિકમય પદાર્થને હું કાપું છું
તો કાપવાની સાથે એ બે વિભાગમાં શું પામશે? વિખંડિત પામશે. ધારો કે ઉદાહરણ તરીકે આપણે આ ઘન પદાર્થ છે, આ ઘન પદાર્થ સ્ફટિકમય છે, બરાબર? હવે આ સ્ફટિકમય પદાર્થને હું અણીવાળા સાધનથી હું કાપવાની સાથે એ બે ભાગમાં વિભાજિત પામે છે. તો બંને જે ભાગ પડ્યા છે આ બંને સપાટીઓ કેવી મળશે? તો બંને સપાટી સુવ્યવસ્થિત સમજી શકાય એવી મળે છે. જ્યારે અસ્ફટિકમય પદાર્થમાં તિરાડ ગુણધર્મની વાત કરીએ તો પહેલા તો અસ્ફટિકમય પાવડર સ્વરૂપ છે એટલે એને કાપવું કરી દીધા, બરાબર? અને ચાલો અણીદાર સાધન વડે આપણે એના બે વિભાગ પાડીએ છીએ તો અસ્ફટિકમયના અંદર બે વિભાગ પાડવાની સાથે એ બંને સપાટી જે છે એ બંને સપાટી કેવી મળશે? એકબીજાની વિરુદ્ધ. અને બંને સપાટીના મૂલ્ય જે વિરુદ્ધ છે એને સમજી શકાતા નથી. બંનેના મૂલ્ય કેવા હશે? એકબીજાની તદ્દન અલગ. જ્યારે સ્ફટિકમય પદાર્થમાં બે વિભાગમાં પાડવામાં આવે, બે વિભાગ પાડવામાં આવે, કોઈ અણીદાર સાધન વડે ચાકુ વડે તેને કાપવામાં આવે તો બંને સપાટી છે એ કેવી બનશે? સમાન અને સમજી શકાય એવી મળે છે. જ્યારે અસ્ફટિકમયના અંદર અણીદાર સાધન વડે કાપતા બંને સપાટી જે મળશે એ બંને સપાટી જે કેવી રીતે વિરુદ્ધ એટલે કે જુદી જોવા મળે છે. એ બંને સપાટી કેવી રીતે ખડબડી એકબીજાની કોઈ પ્રકારનું સમાનતા ધરાવતી હશે નહીં. આ મુખ્ય ગુણધર્મ છે તિરાડ ગુણધર્મ. સમજવા માટે કે સ્ફટિકમય અસ્ફટિકમય પદાર્થમાં તિરાડ ગુણધર્મ કોને કહેવાય? અણીદાર સાધન વડે બે ભાગમાં વર્ગીકૃત કરીએ તો સ્ફટિકમય પદાર્થની બંને બાજુ છે એ એક જ જેવા સપાટી જોવા મળશે. જ્યારે અસ્ફટિકમય પદાર્થ ચાકુ અથવા અણીદાર સાધન વડે કાપવામાં આવે તો બંને સપાટીના મૂલ્ય જોવા મળશે ને એક સપાટી સીધી હશે તો બીજી સપાટી કેવી છે? ખડબડી જોવા મળશે. બંને સપાટી એકબીજાથી કોઈ લેવા દેવા હશે નહીં. આ આપણે વાત કરી એક સામાન્ય બેઝિક માહિતી ઘન પદાર્થ, ઘન અવસ્થા અને એ ઘન અવસ્થા ઉપરથી ઘન પદાર્થો કયા પ્રકારના જોવા મળે છે? તો ઘન પદાર્થોના મુખ્ય બે પ્રકાર કયા? સ્ફટિકમય અને અસ્ફટિકમય. હવે એક હોમવર્ક આપવું છે કે ઘન અવસ્થા કોને કહેવાય અને એ અવસ્થા ઉપર તમે તમારી નોટ જે છે એ નોટ બનાવજો અને એમાં લખજો કે સ્ફટિકમય અને અસ્ફટિકમય ઘન પદાર્થો વિશે તફાવત મૂકો અને કમસે કમ 5 થી 6 મુદ્દાઓ અહીંયા લખું છું કે ઘન પદાર્થોનું વર્ગીકરણ અને અસ્ફટિકમય સ્ફટિકમય વચ્ચેનો તફાવત. આ એક અને આ બે આ બંને નોટમાં તમે જેટલું સમજ્યા હોય આપણા લેક્ચરની અંદર જેટલા શબ્દો તમારા કાનમાં સાંભળ્યા હોય એ તમામ શબ્દો વિશે નોટ બનાવજો અને આગળનું 11મું રિવાઇઝ કરીશું એ પણ એકવાર જોઈ લેજો. જેના કારણે તમને બરોબરની માહિતી મળે. નિર્બળ આકર્ષણ બળ કોને કહેવાય? તો વાંડરવાલ એ પણ 11 ધોરણમાં આવી ગયું છે. બીજું આ જેટલા ગુણધર્મો છે આ ગુણધર્મો વિશે માહિતી મેળવજો અને લખતા રહેજો. બાકીનું આપણે હવે આગળ જે છે નેક્સ્ટ લેક્ચરમાં આપણે બળોની સમજૂતી અને ઘન પદાર્થોનું અલગ અલગ વર્ગીકરણ બળોના આધારે કઈ રીતના થાય છે કે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈએ. ચલો, થેન્ક યુ સો મચ.